આજે મુસ્લિમ સમુદાયના પવિત્ર રમઝાન માસના રોજાના છેલ્લા દિવસે એસએસજી હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ તથા મુસ્લિમ આગેવાનો દ્વારા કોવિડના મુસ્લિમ દર્દીઓ તથા તેઓના સગાઓ માટે ઇફ્તાર પાર્ટીનું આયોજન કરી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. કોરોના મહામારી વચ્ચે આ વર્ષે મુસ્લિમ સમુદાયના રોજાનો 29મો દિવસ એટલે છેલ્લી રોજા હતો. એક તરફ કોરોનાની ગંભીર મહામારી વચ્ચે શહેરના એસએસજી હોસ્પિટલમાં કેટલાય મુસ્લિમ કોવિડ દર્દીઓ પણ સારવાર હેઠળ છે અને તેઓની સાથે તેઓના સગાઓ જે હોસ્પિટલ બહાર દર્દીઓ સાથે આવેલા છે અને રોજા કરે છે, તેમાંથી કેટલાક મુસલમાનોએ ક્યાં શું મળે છે અને ક્યાં દુકાનો ખુલી છે તેની ખબર નથી. કારણ કે આંશિક લોકડાઉન છે, બીજું કે કેટલાયની આર્થિક સ્થિતિ ખરાબ છે, ત્યારે એવા સંજોગોમાં શહેરની એસએસજી હોસ્પિટલના સિક્યુરિટી ઇન્ચાર્જ જીતુભાઈ બારોટ તથા મુસ્લિમ સમાજના અગ્રણી સરફરાજભાઈ તથા તેઓની ટીમ દ્વારા એસએસજી હોસ્પિટલના પ્રાંગણમાં આવેલા બગીચામાં મુસ્લિમ બિરાદરો માટે રમઝાન ઇફ્તારનું આયોજન કર્યું હતું અને કોમી એકતાના દર્શન કરાવ્યા હતા, જ્યાં હિન્દુ તથા મુસ્લિમ સમુદાયના લોકોએ મુસ્લિમ બિરાદરો માટે રોજ આજે એસએસજી હોસ્પિટલની અંદર ઇફ્તારીનું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને એ પ્રોગ્રામ જે સિક્યુરિટીના તમામ સભ્યો અને જે ઇન્ચાર્જ છે જીતુભાઈ બારોટ અને સરફરાજભાઈના તરફથી આ પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે અને આપણા એસએસજી હોસ્પિટલની અંદર જે બહારગામથી લોકો આવે છે, જે જેટલા પણ કોવિડ પેશન્ટ છે મુસ્લિમ, એમના સગાવાળા જે બહાર બેસેલા હોય છે એ લોકો માટે રોજા ઇફ્તારીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો કે એ લોકો કે ઘણા લોકો એવા એની અંદર હતા કે એમને દુકાનો પણ વડોદરા શહેરની નહીં ખબર કે એસએસજીની આજુબાજુ ક્યાં ફલ ફ્રૂટ મળે છે અને કેટલા તો એવા છે કે ઉંમરવાળા છે કે આટલું ચાલીને બહાર પણ નથી જઈ શકતા. આવા તકલીફોમાં મજબૂર લોકો માટે ઇફ્તારીનો પ્રોગ્રામ રાખેલું અને એ પ્રોગ્રામની અંદર બધા ફલ ફ્રૂટ પાણીથી લઈને બધી સગવડો હતી અને ખૂબ જ સારું કોમી એકતાનું દૃશ્ય એસએસજી હોસ્પિટલ ગાર્ડનની અંદર જોવા મળ્યું છે. અને આવી મહામારીની અંદર આપણા સમાજના હિન્દુ મુસ્લિમ તમામ લોકો બસ આવી રીતના એકબીજાની સાથે હાથ બળાય અને એકબીજાની સેવા કરે અને આ નામુરાદ બીમારી માટે દુઆ કરે કે અમારા દેશની અંદરથી આનું ખાત્મો થાય. હું આજે 10 સેકન્ડ છે બોલું બાપુ.